કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ ન્યૂ ગુજરાતી ટેકમાં। આજે હું તમને દોસ્તો લગ્નની કંકોત્રી વિશે થોડી માહિતી આપવાનો છું કે તમે કેવી રીતે તેને બનાવી શકો છો। આમ તો દોસ્તો લગ્નની કંકોત્રી ઘણી બધી રીતે બનતી હોય છે, ઘણી બધી ટાઈપથી બનતી હોય છે, ઘણી બધી ફેસિલિટીથી બનતી હોય છે, પરંતુ હું તમને સિમ્પલ એક શું કહેવાય તેની મેથડ શીખવાડીશ। તે પ્રમાણે તમે જે પણ પ્રકારની કંકોત્રી બનાવવા માંગતા હોય તે તમે આરામથી બનાવી શકો છો। દોસ્તો તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લો। તેની બાજુમાં બેલ આઇકન આવે છે તેને પ્રેસ કરી લો કે જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય। તમારો કોઈ પણ ક્વેશ્ચન થાય તો મને કોમેન્ટ કરો, વિડીયો ગમે તો તેને લાઇક કરો। દોસ્તો આ લગ્નની કંકોત્રી બનાવવા માટે કોઈ વધારાની એપ્લિકેશનની આપણે જરૂર નથી, ફક્ત બે જ એપ્લિકેશનની જરૂર છે। પહેલી છે પિક્સલ લેબ અને બીજી છે ઇમેજ સર્ચ। આ બંને એપ્લિકેશન હશે તો તમે સારામાં સારી કંકોત્રી બનાવી શકો છો। તો દોસ્તો તે બંનેની લિંક હું મારા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી પણ તમે તેને ડાઉનલોડ કરી શકો છો। તો દોસ્તો શરૂ કરીએ આપણો વિડીયો। તો દોસ્તો સૌથી પહેલાં હું મારી પિક્સલ લેબની એપ્લિકેશન ખોલી લઉં, ત્યારબાદ હું તમને આગળ શીખવાડું। તો દોસ્તો પિક્સલ લેબની એપ્લિકેશન ખોલ્યા બાદ તમે જો દોસ્તો અહીંયાથી આપણે બેકગ્રાઉન્ડમાં વ્હાઇટ બેકગ્રાઉન્ડ લઈ લઈશું। ત્યારબાદ તમે જો દોસ્તો અહીંયા જે 3 ટપકા છે ત્યાં ક્લિક કરી અને આ ઇમેજ સાઇઝ ઉપર જતા રહીશું। ત્યારબાદ દોસ્તો આપણે અહીંયા કસ્ટમ રાખવાનું અને અહીંયા આપણે સિલેક્ટ કરવાનું છે, તમે જોઈ લો અહીંયા રાખવાનું છે આપણે 100 અને અહીંયા રાખવાના છે આપણે 70। આ એક રેશિયો છે, તેની અંદર આપણે બનાવવાની છે કંકોત્રી। તો દોસ્તો આ રીતે આવી જાય છે 100:70। તો દોસ્તો હવે તમારે શું કરવાનું છે જોઈ લો, ખૂબ જ આસાન છે અને ખૂબ જ સરળ છે। દોસ્તો સૌથી પહેલાં આપણે આ જે વ્હાઇટ બેકગ્રાઉન્ડ લીધું તેનો કલર આપણે ચેન્જ કરી લઈએ અને રેડ રાખીશું, લાલ કલરમાં સારી લાગે છે એના કારણે। હવે દોસ્તો તમારે શું કરવાનું છે, આ વચ્ચેનું જે લેયર છે ત્યાં ક્લિક કરી અને આપણે જે શેપ લખ્યું છે ત્યાં ક્લિક કરવાનું છે। તો દોસ્તો આવો શેપ તમારી સામે આવી જશે। હવે આપણે શું કરવાનું છે દોસ્તો, તેને આ રીતે મોટો કરી લેવાનો છે વ્યવસ્થિત રીતે। પછી તમે જો દોસ્તો અહીંયા ચોકડીનું નિશાન છે ત્યાં ક્લિક કરો। તો દોસ્તો આ 1 2 3 4 ખાના છે, તો આપણે બે બાજુ બે ખાનાનું આને લેવાનું છે। કઈ રીતે તમે સમજી લો અહીંયા। તો દોસ્તો આ રીતે માની લો કે આ 2 ખાનાની અંદર આવી ગયા। ત્યારબાદ નીચેની સાઈડ પર વ્યવસ્થિત રીતે આ રીતે સેટ થઈ જવું જોઈએ। હવે દોસ્તો આપણે તેને શું કરવાનું છે એ જોઈ લો, અહીંયાથી ઓકે કરી લો। ત્યારબાદ દોસ્તો તમે જો અહીંયા નીચે કોપીનું નિશાન છે તેના પર કોપી કરશો એટલે તેવું તેવું બીજું બની ગયું છે। તો દોસ્તો આપણે તેને બનાવી અને આ સાઈડ તેને લઈ લઈશું શાંતિથી। તો બની ગયું। હવે આપણે દોસ્તો તેનો કલર લઈ લેવાનો છે। તો દોસ્તો તમે નીચે જશો એટલે તમે જોઈ શકશો અહીંયા છે કલર, તેના પર આપણે ક્લિક કરીને અહીંયા દોસ્તો જે આછો વ્હાઇટ હોય તે કલર આપણે લઈશું। તે પ્રમાણે તમે કોઈ પણ કલરને ચૂઝ કરી શકો છો, પણ હું તમને સલાહ આપીશ કે તમે આ કલરને રાખો, ખૂબ જ સારું લાગશે। બંને સાઈડે કલર આપણે પહેલાં લઈ લઈએ, ત્યારબાદ આપણે આગળ પ્રોસેસ કરીશું। તો આ રહ્યો કલર, અહીંયાથી ઇનેબલ કરી લઈએ અને જે કલર મેં તમને બતાવ્યો તે કલર અહીંયાથી આપણે લઈ લઈએ, એ આ રહ્યો। ત્યારબાદ હવે આપણે તેને અહીંયાથી ઓકે કરી લઈશું। હવે દોસ્તો આગળ તમારે શું કરવાનું છે તે જોઈ લો। હવે દોસ્તો આ ચોરસ છે તેને આપણે અહીંયાથી હટાવી દઈશું। હવે તમારે શું કરવાનું છે, હવે આપણે અહીંયા તમે જોઈ શકશો આ જે લેયર જેવું અહીંયા દેખાય છે ત્યાં ક્લિક કરી અને આપણે જે બે અત્યારે લીધી શેપ તે બંનેને અહીંયાથી લોક કરી દેવાની છે। ત્યારબાદ ફરીથી આપણે લેયર પર ક્લિક કરીશું એટલે તે ત્યાંથી જતું રહેશે। હવે દોસ્તો આપણે એક બોર્ડર લેવાની છે, તે બોર્ડર આપણે લેવા માટે જવું પડશે આપણે આપણી ગેલેરીમાં। દોસ્તો જે વસ્તુઓ આપણને જરૂર છે, જે પીએનજીની જરૂર છે તે બધા જ પીએનજી આપણને ઇમેજ સર્ચ નામની એપ્લિકેશનમાંથી મળી જાય છે। દોસ્તો તેનો યુઝ કેવી રીતે કરવો તેનો પણ આપણે એક અલગથી વિડીયો બનાવેલો છે, જે તમે જોઈને શીખી શકો છો। દોસ્તો તો મેં પહેલાંથી જ તે ઇમેજો બધી ડાઉનલોડ કરી રાખી છે। તો દોસ્તો હું પહેલાં અહીંયા લઈ લો, તમે જોઈ શકશો અહીંયા ઇમેજ ઉપર આપણે ક્લિક કરીશું। ત્યારબાદ જવાનું છે આપણે આપણી ગેલેરીમાં અને ગેલેરીમાં મેં પહેલાંથી ડાઉનલોડ કરી રાખેલી વસ્તુ છે તેની અંદર હું જઈશ। તમે જુઓ આલ્બમની અંદર, આલ્બમમાં ગયા બાદ દોસ્તો મેં તે ડાઉનલોડ કરી રાખી છે તે હું ફ્રેમ અહીંયાથી લઈ લઉં, તમે જોઈ શકશો। તો આ છે એ ફ્રેમ, તે ફ્રેમ અહીંયા આવી ગઈ છે। તો તેના પર હું ક્લિક કરી અને તેને આ રીતે વ્યવસ્થિત પહેલાં મોટી કરી લઉં।
તમે જોઈ શકશો. આપણે તેને પછી વ્યવસ્થિત રીતે ગોઠવવાની છે. અને આ કલરને રિમૂવ કરવા માટે દોસ્તો તમે સ્ક્રોલ ડાઉન કરીને નીચે જશો તો અહીંયા લખ્યું છે ઇરેજ કલર. તેના પર ક્લિક કરીને આપણે તેને અહીંયાથી ઇનેબલ કરી દેવાનું છે. ત્યારબાદ દોસ્તો તેને વ્યવસ્થિત રીતે આપણે તેને સેટ કરી લઈએ સૌથી પહેલાં. ત્યારબાદ આપણે આગળ પ્રોસેસ કરીએ. તમારે દોસ્તો સૌથી પહેલાં તેને આ રીતે વ્યવસ્થિત રીતે સેટ કરી લેવાનું છે બધી બાજુ. મેન વસ્તુ છે આની દોસ્તો ફ્રેમ તૈયાર કરવી. ત્યારબાદ અંદર તો તમે ગમે તે રીતે લખી શકો છો, ગમે તેવી રીતે લખી શકો છો, પરંતુ મેન વસ્તુ મેં તમને જે સમજાઈ એ છે આની સેટિંગ, તેની ફ્રેમનું સેટિંગ. તે ફ્રેમનું સેટિંગ જો તમે વ્યવસ્થિત કરો છો દોસ્તો તો તમારી કંકોત્રી સારામાં સારી બને છે. તો દોસ્તો એને આ રીતે પહેલાં વ્યવસ્થિત સેટ કરી લઉં, ત્યારબાદ આપણે આગળ પ્રોસેસ કરીએ. તો દોસ્તો મેં ફ્રેમને વ્યવસ્થિત રીતે સેટ કરી લીધી છે. તમારે આની કરતાં પણ સારી ફ્રેમો દોસ્તો ડાઉનલોડ કરી હોય તો તમે ઇમેજ સર્ચ એપ્લિકેશનની અંદર જઈને ફ્રેમ PNG લખીને સર્ચ કરી શકો છો. તેમાં તમને ઘણી બધી ફ્રેમો મળી જશે. તો હવે દોસ્તો આપણે તેને પણ લોક કરી લઈએ. તો આ લેયર ઉપર ક્લિક કરી અને તેને અહીંયાથી આપણે જે ફ્રેમ લીધી તેને લોક કરી લઈશું. ત્યારબાદ ફરીથી લેયર ઉપર ક્લિક કરીશું એટલે તે જતું રહેશે. હવે દોસ્તો આપણે શું કરવાનું છે, સૌથી પહેલાં તો અહીંયા લખી લઈશું શ્રી ગણેશાય નમઃ. તો તેના માટે દોસ્તો આપણે એ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ પ્લસવાળા નિશાન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આ પેન્સિલ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા ક્લિક કરી અને સૌથી પહેલાં આપણે અહીંયા ગુજરાતીમાં લખી લઈશું શ્રી ગણેશાય નમઃ. અને શ્રી ગણેશાય નમઃ લખ્યા પહેલાં આપણે 2 ઊભા લીટા કરવાના છે. તો તે 2 લીટા અહીંયા લઈ લઈએ સૌથી પહેલાં. ત્યારબાદ સ્પેસ છોડીને ફરીથી અહીંયા લખી લઈએ આપણે શ્રી ગણેશાય નમઃ. તો દોસ્તો શ્રી ગણેશાય નમઃ લખી લીધું છે. ત્યારબાદ અહીંયાથી તેને ડન કરીને તેને અહીંયાથી ઓકે કરી લઈશું. તમે જોઈ લો એટલે તે અહીંયા શ્રી ગણેશાય નમઃ અહીંયા લખેલું આવી જશે. ત્યારબાદ આપણે તેનો કલર ચેન્જ કરી લઈએ. તો દોસ્તો તમે લાલ રાખી શકો છો, બીજો પણ કલર રાખી શકો છો, તમને જે સારો કલર લાગે તે તમે અહીંયા રાખી શકો છો. ત્યારબાદ આપણે તેની સાઇઝ થોડીક સેટિંગ કરી લઈએ વ્યવસ્થિત રીતે, જે આપણને વ્યવસ્થિત રીતે દેખાય અને વ્યવસ્થિત રીતે લાગે એ રીતે લખીને અને વચ્ચોવચ્ચ આ રીતે વ્યવસ્થિત રીતે લઈ લઈશું. ત્યારબાદ બંને બાજુ આપણે નમન કરતી સ્ત્રીનું આપણે ઇમેજ લેવાની છે. તો તે માટે દોસ્તો આ લેયર ઉપર જઈશું. ત્યારબાદ ઇમ્પોર્ટ ઉપર જઈને મેં ડાઉનલોડ કરી જ રાખી છે, તો હું તે પહેલાં અહીંયા સૌથી પહેલાં લઈ લઉં. ત્યારબાદ તમે જો દોસ્તો મેં ડાઉનલોડ કરીને જ રાખી છે, તો તેનું અહીંયા ક્લિક કરીશ તો તમે જો દોસ્તો તે અહીંયા આવી ગયું છે. તેને હું અહીંયાથી ઓકે કરું તો તમે જુઓ દોસ્તો નાનું થોડુંક વ્યવસ્થિત નાનું કરી લઉં સૌથી પહેલાં, અને પછી આપણે તેનો કલર છે તેને ઇરેજ કરી લઈએ. દોસ્તો આ બધા જ PNG મેં તમને આગળ જણાવ્યું તેમ તમને ઇમેજ સર્ચ એપ્લિકેશનની અંદરથી આરામથી મળી જશે. તો દોસ્તો હવે આનો જે આપણે કલર છે એને ઇરેજ કરી લઈએ સૌથી પહેલાં, અને ત્યારબાદ હું તમને આગળની પ્રોસેસ શીખવાડું. તમે જો ઇરેજ કલર છે તેના પર ક્લિક કરીને અને ઇનેબલ કરશો એટલે તેનો કલર જતો રહ્યો. ત્યારબાદ દોસ્તો આપણે તેને આ એક સાઈડ આ બાજુ રાખીશું અને એક પેલી સાઈડ રાખીશું. બંને બાજુ એક લઈ લઈશું આ રીતે, જે સારું લાગે છે, ખૂબ જ સારું લાગે છે. હવે દોસ્તો આપણે શું કરવાનું છે, તેનો કલર આપણે અહીંયાથી ચેન્જ કરી લઈએ. તો તેનો કલર રાખીશું રેડ, લાલ કલર રાખીશું તો સારું લાગશે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ હવે આપણે તેને કોપી કરી લઈએ. અહીંયા લખ્યું છે તમે વાંચી શકશો, અહીંયા છે કોપી. તો બંને કોપી આવી ગઈ છે. તો આપણે એક કોપી ત્યાં રાખવાની છે ને એક આ બાજુની સાઈડ રાખીશું, બંને બાજુ વ્યવસ્થિત રીતે સેટ કરીને શ્રી ગણેશાય નમઃ. તો દોસ્તો આ રીતે આપણે સૌથી પહેલાં લઈ લીધું. હવે આપણે ગણપતિ દાદાની મૂર્તિ લઈ લઈશું સૌથી પહેલાં. તો હવે આપણે જવાનું છે ઇમ્પોર્ટ ઉપર. ત્યારબાદ મેં ડાઉનલોડ કરી જ રાખી છે ગણપતિ દાદાની મૂર્તિ. તો દોસ્તો તે હું અહીંયા લઈ લઉં સૌથી પહેલાં, તમે જોઈ શકશો અહીંયા. તો દોસ્તો ગણપતિ દાદાની મૂર્તિ અહીંયા આવી ગઈ છે. હવે આપણે તેનો કલર છે તેને ઇરેજ કરી લઈએ, તે વ્યવસ્થિત રીતે દેખાશે. આ રીતે જોયું દોસ્તો તમે, તેનું જે સ્મૂથનેસ છે તેને પણ થોડુંક વધારે ઓછું કરી લઈએ તો ખૂબ જ સારી લાગશે તે મૂર્તિ. ત્યારબાદ આપણે દોસ્તો તેને વ્યવસ્થિત રીતે આ રીતે સેટ કરી લેવાની છે, થોડીક નાની કરી લઈએ જેથી કરીને આપણી બધી જ વસ્તુ તેમાં વ્યવસ્થિત રીતે સમાઈ જાય. તો દોસ્તો ગણપતિ દાદાની મૂર્તિ પણ હવે અહીંયા આવી ગઈ છે. તો હવે દોસ્તો આપણે તેને પણ અહીંયાથી લોક કરી લઈએ. ત્યારબાદ હવે આગળ પ્રોસેસ કરીએ. તો દોસ્તો હવે આપણે ઇમેજ લેવાની છે શુભ વિવાહ લખેલી, તો તેને પણ મેં ડાઉનલોડ કરી રાખી છે. આ બધી જ ઇમેજો ઇમેજ સર્ચ એપ્લિકેશનની અંદરથી મળી જાય છે, જેની અંદર તમારે સર્ચ કરવાનું છે. લગન PNG લખીને તમે સર્ચ કરી શકો છો, અથવા તો શુભ વિવાહ લખીને પણ સર્ચ કરી શકો છો અને તેમાંથી તેને ડાઉનલોડ કરી શકો છો. તેમાંથી કેવી રીતે ડાઉનલોડ કરવું તે વિશેનો આપણે અલગ વિડીયો બનાવેલો જ છે, તેની લિંક હું મારા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો સૌથી પહેલાં દોસ્તો આપણે જતા રહીએ ગેલેરીમાં, શુભ વિવાહ લખેલો અહીંયા હું લઈ લઉં. તો દોસ્તો શુભ વિવાહ લખેલો મેં અહીંયા લઈ લીધું છે. ત્યારબાદ તેને આ રીતે હું વ્યવસ્થિત થોડુંક નાનું કરી લઉં, જે વ્યવસ્થિત રીતે આવી જાય તે રીતે આ સેન્ટરમાં લઈ લઉં. તમને દોસ્તો જે રીતે સારું લાગે, તમને જે તમારી રીતે તમારું દિમાગ ચાલે, તમારું માઇન્ડ લગાવીને તમારે કંકોત્રી બનાવવાની હોય છે. જે તમને વ્યવસ્થિત લાગે તે રીતે તમે તેને બનાવી શકો છો. દોસ્તો આમાં કંઈ મોટી વસ્તુ નથી. તો દોસ્તો શુભ વિવાહ લખેલું આવી ગયું છે. હવે
હું એવું કરવા માંગુ છું કે આપણે બંને બાજુ હવે વર અને કન્યાના નામ લખી લઈએ. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ હું તમને સમજાવું. તો દોસ્તો આપણે વર કન્યાના નામ લખવા માટે આપણે આ એ ઉપર ક્લિક કરીને ટેક્સ્ટ ઉપર જશું. ત્યારબાદ આ પેન્સિલ પર ક્લિક કરીને હું અહીંયા ક્લિક કરીશ. ત્યારબાદ હું અહીંયા વર કન્યાની આગળ સૌથી પહેલાં શું લખવાનું હોય છે? ચી, મતલબ ચિરંજીવી. ચિરંજીવીનો ચી લખવાનું હોય છે. ત્યારબાદ આપણે ત્યાં ડોટ્સ કરીશું. ત્યારબાદ તે વ્યક્તિનું નામ લખી લઈશું. જેવી રીતે માની લો કે હું અહીંયા લખી લઉં છું મારા ભાઈનું નામ વિનોદ. તમે જોઈ શકશો હું સૌથી પહેલાં અહીંયા લખી લઉં વિનોદ. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ તમને સમજાવું. તો અહીંયા લખાઈ ગયું છે આપણી પાસે વિનોદ. તો આપણે અહીંયા કરી લઈશું ડન. ત્યારબાદ અહીંયા કરી લીધીશું ઓકે. ત્યારબાદ આપણે જે લખીને લાવ્યા તે હું અહીંયા લઈ લઉં. ત્યારબાદ તેનો પણ આપણે કલર લઈ લઈશું લાલ, જે ખૂબ જ સારું લાગશે આની અંદર. તો દોસ્તો આવી ગયું છે ચિરંજીવી વિનોદ. ત્યારબાદ હવે દોસ્તો વચ્ચે આપણે શું લઈશું? એક આમ છેડાછેડી બાંધેલી હોય તેવી એક ઇમેજ આપણે અહીંયા લઈ લઈએ સૌથી પહેલાં. તો દોસ્તો તમે જોઈ લો અહીંયા તે ઇમેજ આવી ગઈ છે મારી. હવે તેમાંથી હું કલરને ઇરેઝ કરી લઉં. ઇરેઝ કલર ઉપર ક્લિક કરીને તેને ઇરેઝ કરી લઈએ. ત્યારબાદ તેને આમ ખૂબ જ નાનું વ્યવસ્થિત રીતે કરી લઈએ. ત્યારબાદ તેને દોસ્તો અહીંયા આ રીતે ગોઠવી દઈએ. ત્યારબાદ હવે આગળ લખીએ આપણે કન્યાનું નામ. તો તે માટે એ ઉપર ક્લિક કરી, પ્લસ ઉપર ક્લિક કરી, પેન્સિલ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ ટેક્સ્ટ ઉપર ક્લિક કરી તેને અહીંયાથી ડિલીટ કરી અને કન્યાના નામ આગળ પણ આપણે ચી લખવાનું છે, ચિરંજીવીનો ચી. તો ચી કરીને ડોટ કરી લઈએ. ત્યારબાદ આપણે કન્યાનું નામ લખી લઈએ. ત્યારબાદ ઓકે કરી લઈએ. તો દોસ્તો નામ લખાઈ ગયું છે. તો તેને પણ આપણે આ રીતે વ્યવસ્થિત રીતે સાઈડમાં અહીંયા લઈ લઈશું. ત્યારબાદ તેનો પણ આપણે કલર લઈ લઈએ લાલ. તમે જોઈ લો દોસ્તો, તેને આપણે અહીંયાથી કરી લઈએ રેડ. તો ખૂબ જ સારું લાગશે. તમે જોઈ લો દોસ્તો, બંને નામ આપણા અહીંયા આવી ગયા છે, વિનોદ સંઘ જયશ્રી. તો હવે દોસ્તો આપણે જે આપણે વર કન્યાના નામ લખ્યા તેની નીચે આપણે માતા પિતાના તેઓના નામ પણ આપણે લખી શકીએ છીએ, જે આપણે આઈડિયા પર રહેલું છે. પણ હું તમને ખૂબ જ સિમ્પલ બતાવી રહ્યો છું. એટલા માટે દોસ્તો ખૂબ જ ઝડપથી મારું કાર્ય પતે એટલા માટે તમને સમજાવી રહ્યો છું. ત્યારબાદ દોસ્તો હવે આપણે લગ્નની તારીખ પણ અહીંયા લખી દેવી જોઈએ, કે જેથી કરીને દરેક વ્યક્તિને તેનો ખ્યાલ રહે. તો દોસ્તો તારીખ લખીને આવી ગઈ છે. હવે તેનો પણ કલર આપણે લઈ લઈશું લાલ. તો તેનો કલર ચેન્જ કરી લઉં. તારીખ આવી ગઈ છે. હવે દોસ્તો આપણે જે શ્રીમાન લખવાનું છે સામેના વ્યક્તિ માટે, તેનું અહીંયા જે આપણે બોક્સ બનાવવાનું છે તે બનાવતા હું તમને શીખવાડું. તો તે માટે તમારે દોસ્તો આ લેયર ઉપર જવાનું છે. ત્યારબાદ તમારે અહીંયાથી એક શેપ લઈ લેવાનો છે. આ શેપ અહીંયા આગળ આવી ગયો. ત્યારબાદ તમે જો તેની ઓપાસિટી છે તેને અહીંયાથી તમારે 0 કરી લેવાની છે. ત્યારબાદ દોસ્તો તમે નીચે જશો તો અહીંયા સ્ટ્રોક વિથ લખ્યું છે, ત્યાં તમારે થોડુંક આ રીતે વધારે દેવાનું છે. લગભગ 4-5 રાખશો તો પણ ચાલશે. હવે તમારે દોસ્તો તેને શું કરવાનું છે? તેનો કલર અહીંયાથી આપણે લાલ લઈ લઈશું, કે જેથી કરીને લાલ કલર તેમાં સારો લાગશે એટલા માટે. હવે દોસ્તો તમારે તેની જે બંને બાજુના ખૂણા છે તેને સ્મૂથ કરવા માટે તમે જોઈ લો દોસ્તો ક્યાં છે તે, ક્યાંથી થાય છે તે જોઈ લો. તે માટે તમે જુઓ દોસ્તો અહીંયા જે રિડક્સ લખ્યું છે ત્યાં તમે ક્લિક કરી અને તેને રિડક્સ લખ્યું તેને 15 થી 17 ની વચ્ચે લઈ જાઓ. ત્યારબાદ તેને આપણે અહીંયાથી ઓકે કરી લો. એટલે બોક્સ આવી ગયું. ત્યારબાદ તેને દોસ્તો આ રીતે ખેંચી લેવાનું છે. ત્યારબાદ વ્યવસ્થિત રીતે આને નાનું કરી લેવાનું છે. તેને વ્યવસ્થિત રીતે સેટિંગ કરીને અહીંયા લઈ લેવાનું છે. જે રીતે આવી જાય તે રીતે હું તમને બતાવું. તમે જોઈ લો દોસ્તો આ રીતે વ્યવસ્થિત રીતે. તો આ બોક્સ અહીંયા આવી ગયું છે, સારું લાગી રહ્યું છે. હવે દોસ્તો આપણે આની વચ્ચે લખીશું શ્રીમાન. ત્યારબાદ 2 લીટીઓ લેવાની છે. તે 2 લીટીઓ લેવા માટે આપણે જશું વળી પાછા શેપની અંદર. ત્યારબાદ દોસ્તો શેપમાં ગયા બાદ તેને દોસ્તો એકદમ ખૂબ જ નાનું કરી લેવાનું છે આ રીતે. ત્યારબાદ દોસ્તો તેનો જે કલર છે તમે જોઈ લો, તેનો કલર આપણે અહીંયાથી રેડ કરી લેવાનો છે. ત્યારબાદ તેને અહીંયાથી ઓકે કરી લો. તો આપણે તે લીટી બનીને અહીંયા આવી ગઈ છે. તો દોસ્તો તે લીટી આપણે અહીંયા લઈ જવાની છે આ રીતે. તેને થોડી નાની કરી લઈએ આ રીતે વ્યવસ્થિત, અને તેને પછી અહીંયા લઈ લઈએ. ત્યારબાદ તેની એક કોપી કરી લઈએ બીજી, અને તે કોપીને દોસ્તો આપણે નીચે આ રીતે અહીંયા ગોઠવી દેવાની છે. તેને થોડી મોટી કરી લઈએ આ રીતે વ્યવસ્થિત રીતે. બસ આ રીતે વ્યવસ્થિત લાગે રીતે આપણે તેને ગોઠવી દેવાની છે દોસ્તો. ફ્રેમ આપણે હલવી ના જોઈએ. તો આપણે ફ્રેમને પણ અહીંયાથી પહેલાં લોક કરી લઈએ, તે હલે નહીં એટલા માટે. તો હવે દોસ્તો આપણી જે લીટીઓ હતી તેને વ્યવસ્થિત રીતે આપણે પહેલાં તો સેટિંગ કરી લઈએ, ત્યારબાદ આગળની પ્રોસેસ કરીએ. તો દોસ્તો લીટીઓ કમ્પ્લીટ સેટિંગ થઈ ગઈ છે. હવે આપણે અહીંયા લખી લઈશું શ્રીમાન. તો તે માટે દોસ્તો આપણે જઈશું લખવાના ટેક્સ્ટ ઉપર, અને અહીંયા લખી લઉં સૌથી પહેલાં શ્રીમાન. દોસ્તો શ્રીમાન લખ્યા બાદ આપણે તેને અહીંયા નીચે લઈ લઈશું અહીંયા વ્યવસ્થિત રીતે, અને તેને કલરમાં ફેરવી લઈએ લાલ.
જે આપણે બધો જ કલર લાલ રાખ્યો છે તો આને પણ આપણે લાલ કલરમાં જ રાખીશું. ત્યારબાદ હું અહીંયાથી તેને ઓકે કરી લઉં. ત્યારબાદ તેની સાઇઝ થોડી છે તેની વ્યવસ્થિત રીતે હું અહીંયા સેટ કરી લઉં, જે વ્યવસ્થિત રીતે દેખાય. ત્યારબાદ આપણે તેની વ્યવસ્થિત રીતે ગોઠવી લઈએ. આ રીતે દોસ્તો આગળ પાછા કરીને તેને આપણે જે યોગ્ય લાગે ત્યાં ગોઠવી લેવાનું છે સૌથી પહેલાં. તો દોસ્તો તમે જો શ્રીમાન આવી ગયું છે. ત્યારબાદ આપણું બોક્સ આ બાજુનું તૈયાર થઈ ગયું છે. હવે દોસ્તો આપણે સામેની બાજુ આપણે કાર્ય કરીશું બીજા પેજ ઉપર. દોસ્તો આની અંદર તમે ઘણી બધી વસ્તુ ઉમેરી શકો છો, જેમ કે આ ચિરંજીવી વિનોદને જયશ્રી લખ્યું છે તેને નીચે તમે તેમના માતા પિતાનું નામ, ત્યારબાદ તેમના ગામનું નામ, તમારે જે કોઈ બીજી ડિટેલ આપી હોય તે પણ તમે આપી શકો છો. ત્યારબાદ આપણે ગણપતિ દાદાની મૂર્તિ રાખી, શુભ વિવાહ લખ્યું, તેની બાજુમાં આપણે બીજી કોઈ ઇમેજ કે પીએનજી આપણે રાખ્યું હોય તો પણ આપણે ત્યાં રાખી શકીએ છીએ. હવે દોસ્તો આપણે નેક્સ્ટ પેજ ઉપર આપણે કાર્ય કરીશું. તો આપણે દોસ્તો ત્યાં આપણે શુભ પ્રસંગો પણ લખી શકીએ છીએ અને મંગલ ઘડી પણ લખી શકીએ છીએ, જેની અંદર આપણે ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ છે, ભોજન સમારંભ છે, વરઘોડો છે, જાન પ્રસ્થાન છે, પછી હસ્તમેળાપ છે, જાન વિદાય છે, કે કંઈ પણ વસ્તુ તમારા દિમાગમાં જે કંઈ વસ્તુ આવે તે બધી જ તમે ત્યાં આરામથી લખી શકો છો. તો દોસ્તો હું અહીંયા લખીશ મંગલ ઘડી, તમે જોઈ લો. તો દોસ્તો મંગલ ઘડી મેં લખી લીધું છે. ત્યારબાદ આપણે નાની નાની ફ્રેમો ગોઠવી શકીએ છીએ ત્યાં, જેની અંદર આપણે ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત એ બધું લખી શકીએ. તો તેના માટે જે અલગ અલગ ફ્રેમોનો ઉપયોગ થાય છે તે ફ્રેમો બધી જ આપણને ઇમેજ સર્ચની એપ્લિકેશનમાંથી મળી રહેશે. ત્યાં તમારે લખવાનું છે વેન્ડિંગ પીએનજી ફ્રેમ, તો તમને ત્યાંથી તે મળી જશે. મેં ડાઉનલોડ કરી રાખી છે તે હું અહીંયા લઈ લઉં સૌથી પહેલાં, ત્યારબાદ આગળ તમને સમજાવું. દોસ્તો તમે જોઈ શકો છો મેં ઘણી બધી આવી બધી ફ્રેમો અહીંયા ડાઉનલોડ કરી રાખી છે, જે ઘણી જ ઉપયોગી છે, ઘણી સારી છે. તમે દોસ્તો અહીંયા જોઈ શકો છો. તેમાંથી હું એક આ ફ્રેમ અહીંયા લઈ લઉં છું. દોસ્તો તે ફ્રેમ મારી અહીંયા આવી ચૂકી છે. તો હવે દોસ્તો તે ફ્રેમને હું આ રીતે વ્યવસ્થિત રીતે અહીંયા સેટ કરી લઉં. તેને આપણે થોડી નાની કરી લઈશું, જેથી 5-6 ફ્રેમો આપણે અહીંયા વ્યવસ્થિત સેટ કરી હોય તો તે થઈ જાય. તો માની લો દોસ્તો મારી આ એક ફ્રેમ અહીંયા આવી ચૂકી છે. ત્યારબાદ દોસ્તો હવે આપણે તેની કોપી કરી લઈશું. એક બીજી કોપી ઉપર ક્લિક કરીશું એટલે બીજું આ એંગલ આવી ગઈ ફ્રેમ. ત્યારબાદ હું તેને અહીંયા ગોઠવી લઉં. ત્યારબાદ ફરીથી કોપી કરી લઈએ તો તે બીજી કોપી પણ અહીંયા આવી જશે, તો તેને હું અહીંયા નાખી લઉં. ત્યારબાદ ફરીથી એક કોપી કરી લઉં તો તે પણ અહીંયા આવી જશે, તો તેને હું અહીંયા લઈ લઉં સાઈડમાં, તમે જોઈ લો દોસ્તો. ત્યારબાદ ફરીથી એક કોપી કરી લઈશું તો તે પણ અહીંયા આવી જશે આરામથી. ત્યારબાદ ફરીથી એક આપણે કોપી કરી લઈએ. 5 ખાના રહેશે તો તે ખૂબ જ સારું રહેશે. તમે દોસ્તો જોઈ શકશો આ રીતે. દોસ્તો તમારે વધારે ખાના વધારવા હોય તો તેને વ્યવસ્થિત રીતે થોડા નાના કરી લો, જેવી રીતે હું પહેલાં નાના કરી લઉં. તો દોસ્તો મેં બધી જ ફ્રેમોને સેટ કરી લીધી છે. તમે તમારી રીતે સેટ કરીને બનાવી શકો છો. હવે દોસ્તો આપણે ફ્રેમોની અંદર લખી દઈશું ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ, ભોજન સમારંભ, વરઘોડો, હસ્તમેળાપ. ત્યારબાદ આપણે નીચે લખીશું તેનું લગ્નનું સ્થળ, શુભ સ્થળ, અને તેને નીચે લખી દઈશું આપણે ટહુકો. દોસ્તો તમે તમારી રીતે લખી શકો છો. આ મેં મારી રીતે બનાવ્યું છે, તમે તમારી રીતે વ્યવસ્થિત બનાવી શકો છો. તો હું ઝડપથી પહેલાં લખી લઉં, ત્યારબાદ હું તમને બતાવું. તો દોસ્તો મેં ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ, ભોજન સમારંભ, વરઘોડો, મંગળ ફેરા, આ બધી વસ્તુ મેં અહીંયા લખી લીધી છે. આ ઉપરાંત તમે દોસ્તો જે મેં ગણેશ સ્થાપના લખ્યું છે તેની અંદર તમે ગણપતિની મૂર્તિ પણ રાખી શકો છો. મંડપ મુહૂર્ત લખ્યું તેની અંદર માંડવાનું પણ કોઈ પીએનજી રાખી શકો છો. ગ્રહ શાંતિમાં કોઈ અગ્નિના કુંડનો પણ તમે ત્યાં પીએનજી રાખી શકો છો. વરઘોડામાં પણ તમે પીએનજી રાખી શકો છો. કોઈ સારા એવા ફોટા બનાવીને રાખી શકો છો. ઉપરાંત તમારે ગણેશ સ્થાપના લખી તેની અંદર તમારે સમય લખવાનો છે. સવારે જે ટાઈમ આપ્યો તે ટાઈમ, મંડપ મુહૂર્તનો જે ટાઈમ આપ્યો તે ટાઈમ, તે સમય કરીને તમે લખી શકો છો. મેં ફક્ત તમને ફોર્મેટ દ્વારા જણાવ્યું છે આ. ઉપરાંત નીચે મેં લખ્યું છે શુભ સ્થળ અને બીજું છે લગ્ન સ્થળ. આ બંને માટે મેં અલગ ફ્રેમનો ઉપયોગ કર્યો છે. દોસ્તો તમે તમારી રીતે તમને જે યોગ્ય લાગે તે ફ્રેમનો ઉપયોગ કરીને બનાવી શકો છો. ત્યારબાદ દોસ્તો નીચે મેં લખ્યું છે ટહુકો. તેને આગળ તમે કોઈ પણ સારું એવું એક વાક્ય લખી શકો છો ટહુકા તરીકે, જે અત્યારે ફેમસ હોય છે દરેક કંકોત્રીની અંદર. તો દોસ્તો આવી રીતે તમારે કંકોત્રી બનાવવાની રહેશે. દોસ્તો તમને કેવી લાગી કંકોત્રી જરૂરથી મને કોમેન્ટમાં તમે જણાવી શકો છો. અને બીજી વસ્તુ દોસ્તો કે જે પીએનજી તમારે ડાઉનલોડ કરવાના છે તે તમારે દોસ્તો ઇમેજ સર્ચની એપ્લિકેશનની અંદર જઈને લગ્ન પીએનજી તમે લખીને સર્ચ કરી શકો છો, અથવા તો શુભ વિવાહ લખીને પણ સર્ચ કરી શકો છો. તેની અંદર ઘણી બધી ઇમેજો આવશે, તે તમારે ડાઉનલોડ કરીને આ રીતે તમારે તેનો ઉપયોગ કરવાનો રહેશે. તો દોસ્તો છે ને ખૂબ જ આસાન ને ખૂબ જ સરળ દોસ્તો. હવે દોસ્તો આપણે તેને ડાઉનલોડ કરી લેવાનું છે સારી ક્વોલિટીમાં. ત્યારબાદ તમે દોસ્તો તેને ડાયરેક્ટ તમે પ્રિન્ટર દ્વારા તેને પ્રિન્ટ કાઢીને પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો.
દોસ્તો આ મેં તમને સમજાવવા ખાતર ઝડપથી બનાવી છે. તમે આનેથી પણ શાંતિથી બનાવશો, વ્યવસ્થિત રીતે બનાવશો તો ખૂબ જ સરળ અને ખૂબ જ સરસ તેવી કંકોત્રી તમારા હાથે તૈયાર થશે. તો જો દોસ્તો વિડીયો ગમે હોય તો તેને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો. તેને બીજો કોઈ તમને કોઈ ક્વેશ્ચન થતો હોય તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો મળશું નેક્સ્ટ